હેલો એવરીવન, વેલકમ ટુ નિર્જા એજ્યુકેશન. આજના આ વિડીયોમાં આપણે ઇન્ફિનિટિવ વિશે શીખીશું. હવે ઇન્ફિનિટિવ એટલે શું? તો કે ઇન્ફિનિટિવ એટલે ટુ પ્લસ ક્રિયાપદ અથવા તો ટુ વાળું ક્રિયાપદ. હવે ઇન્ફિનિટિવને હેત્વર્થ કૃદંત કે સામાન્ય કૃદંત પણ કહેવામાં આવે છે. હવે તમે એ જોશો કે ઇન્ફિનિટિવ વાક્યમાં ત્રણ જગ્યાએ વપરાય. કઈ કઈ જગ્યાએ? તો કે તે કર્તા તરીકે પણ વપરાય, કર્મ તરીકે પણ વપરાઈ શકે અથવા તો કર્મ પછી પણ વપરાઈ શકે. ત્રણ જગ્યાએ વપરાય. કઈ જગ્યાએ? તો કે કર્તા તરીકે પણ વપરાય, કર્મ તરીકે પણ વપરાય અને કર્મ પછી પણ વપરાય. હવે ઇન્ફિનિટિવ જ્યારે કર્તા તરીકે વપરાય ત્યારે કઈ રીતના હોય? તો કે જ્યારે ઇન્ફિનિટિવ કર્તા તરીકે વપરાય ત્યારે હંમેશા તે ક્રિયાપદની પહેલા આવે છે. દાખલા તરીકે જો ટુ એક્સરસાઇઝ ઇઝ ગુડ હેબિટ, કસરત એ સારી ટેવ છે. હવે અહીં કર્તા તરીકે ટુ પછી એક્સરસાઇઝ આવ્યું છે એટલે હેત્વર્થ કૃદંત શું છે? ટુ એક્સરસાઇઝ. પછી તરત જ શું આવ્યું છે? ઇઝ ક્રિયાપદ. અહીં જો ક્રિયાપદની પહેલા એટલે કે કર્તા તરીકે ઇન્ફિનિટિવ વપરાયું છે. ટુ પછીનું ક્રિયાપદ છે એટલે તે ઇન્ફિનિટિવ છે અને એના પછી તરત જ ક્રિયાપદ ઇઝ આવ્યું છે એટલે અહીં કર્તા તરીકે ઇન્ફિનિટિવનો ઉપયોગ થયો છે. બીજું કે તે કર્મ તરીકે વપરાય છે. હવે ઇન્ફિનિટિવ જ્યારે કર્મ તરીકે વપરાય છે ત્યારે તે ક્રિયાપદ પછી આવે છે. જેમ કે અહીં ઉદાહરણ જોઈએ કે આઈ લાઈક ટુ ડ્રિંક ટી. આમાં ઇન્ફિનિટિવ શું છે? તો કે ટુ ડ્રિંક. કેમ ટુ ડ્રિંક? કારણ કે આપણે જોયું કે ઇન્ફિનિટિવ એટલે શું? ટુ પ્લસ ક્રિયાપદ અથવા તો ટુ વાળું ક્રિયાપદ. તો આ વાક્યમાં ટુ વાળું ક્રિયાપદ કયું છે? તો ટુ ડ્રિંક. હવે અહીં કીધું જો કર્મ તરીકે, જ્યારે કર્મ તરીકે વપરાય ત્યારે ક્રિયાપદ પછી એટલે કે લાઈક ક્રિયાપદ પછી ટુ ડ્રિંક ઇન્ફિનિટિવ વપરાયું છે. તેવી જ રીતે છે કર્મ પછી. હવે ઇન્ફિનિટિવ ક્યારેક કર્મ પછી પણ વપરાય છે. ત્યારે બે કર્મ હોય છે. વાક્યની અંદર કેટલા કર્મ હોય છે? બે કર્મ થઈ જાય. હવે જ્યારે કર્મ તરીકે વપરાય ત્યારે તે હંમેશા નાઉન કે પ્રોનાઉન પછી આવે છે. હવે અહીં નીચે ઉદાહરણ છે કે ધીસ ઇઝ નોટ ધ ટાઈમ ટુ વોચ ટીવી. આમાં ઇન્ફિનિટિવ કયું છે? તો કે ટુ વોચ અને તેના આગળ શું છે? ટાઈમ એટલે કે નાઉન રહેલું છે. અહીં કીધું છે કે જો નાઉન કે પ્રોનાઉન પછી ઇન્ફિનિટિવ આવે તો અહીં ટાઈમ એ શું છે? નાઉન અને એના પછી શું આવ્યું? ટુ વોચ એટલે કે ઇન્ફિનિટિવ. આ ટાઈમ ટીવી જોવાનો નથી તો ટુ વોચ એ ઇન્ફિનિટિવ છે, તેની આગળ ટાઈમ એ પ્રોનાઉન છે. વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.